Not knowing your true self, you embark on a journey by which fulfillment from outside. જેમ જેમ તમે આત્મબોધનું શ્રવણ કરો જ્ઞાની પાસે, તેમ તેમ તમારી ઇનર જર્ની સ્ટાર્ટ થાય. ઇનર જર્ની ડઝ નોટ સ્ટાર્ટ આફ્ટર સેલ્ફ રિયલાઇઝેશન. સેલ્ફ રિયલાઇઝેશન બધું પૂરી થાય, શરૂ ન થાય. પહેલાં આત્માનો અનુભવ કરું પછી અંતર્મુખ થાવ એમ નથી. સંસારનું મિથ્યાપણું જાણીને અંતર યાત્રા શરૂ કર, અને અંતર યાત્રાના અંતે સેલ્ફ રિયલાઇઝેશન છે. સો નોટ નોઈંગ યોર ટ્રુ સેલ્ફ, યુ એમ્બાર્ક ઓન અ જર્ની જેમાં fulfillment is from outside. And then you are caught in a vicious circle. See, typical Guju mentality, if you see, life stressful દેખાવા લાગે, બહુ ભાગાદોડ ને બહુ સ્ટ્રેસફુલ લાગે, એટલે કે વી નીડ અ બ્રેક. પહેલાંના જમાનામાં વેકેશન કહેતા હતા, હવે એટલું હોતું જ નથી. વધારે 4 દિવસ 5 દિવસ આપી શકો, એટલે કે વી નીડ અ બ્રેક. એટલે પછી કંઈક પ્લાન કરે, કોઈ ટ્રીપ પ્લાન કરે. ફોર વોટ? બ્રેક મીન્સ રેસ્ટ, એના માટે. પછી કોઈક સ્પોટ નક્કી કરે, પછી પેલી વાણિયા બુદ્ધિ આવે, વસૂલ કરો. આટલા દૂર જાઓ છો તો હવે વસૂલ કરો. એટલે ધીમે ધીમે તમે એ ટ્રીપને પેક કરતા જાઓ. આ બી સવારના આ જોઈ લેશું, બપોરના પેલું જોઈ લેશું, રાત્રે પેલું કરશું, અને પેલું રાતના 12 વાગે છે, કાંઈ ને 1 વાગે સૂઈ જશું. પણ હવે આટલા દૂર જઈએ તો બાય ધ એન્ડ ઓફ ધ ટ્રીપ યુ રિયલાઇઝ ઇટ વોઝ મોર સ્ટ્રેસફુલ દેન યોર બોમ્બે લાઈફ. યુ વોન્ટેડ અ બ્રેક, આરામ. એને બદલે જે કામ તે આ ટ્રીપમાં કર્યું છે, એટલો તો મુંબઈ, અમદાવાદ, વેર એવર યુ હેવ કમ ફ્રોમ, એટલું ત્યાં બી કરતા નથી. અને પછી તમારા શહેરમાં જઈને 3 દિવસ તમે આરામ કરો. ટ્રીપનું પણ ટ્રીપ થાક ઉતારો હતી, એને બદલે ટ્રીપનો થાક ઉતારો. છોકરાઓ બી 1 દિવસ સ્કૂલે નહીં જાય કે એને એટલો થાક લાગ્યો છે ટ્રીપનો. તો એ યુ અન્ડરસ્ટેન્ડ કે યુ બીકમ મોર એન્ડ મોર stupid, you become more and more foolish. Fulfillment from outside. Why? Not knowing your true self, જેનો સ્વભાવ છે સુખ અને શાંતિ. એ સ્વભાવનું, હું આત્મા શબ્દ નથી બોલતો, બહુ ડ્રાય શબ્દ છે. સુખ, શાંતિ એ ભીતર છે, તું છો. So not knowing this true self, what have you made? તમારી લાઈફ કેવી થઈ ગઈ છે? એની ઇવેન્ટ હેપનિંગ આઉટસાઇડ, there is a corresponding emotion within. કોઈ બી ઘટના બહારમાં ઘટી એટલે અંતરમાં એક લાગણી, એક વિચાર, એક ભાવ ઉત્પન્ન થાય છે. અને એવર લાસ્ટિંગ બોલાયું, પણ એવર ચેન્જિંગ, which you corrected of course, ever changing situationsના કારણે જેવી સિચ્યુએશન ચેન્જ થઈ એટલે ઇટ્સ એન ઇવેન્ટ. એની ઇવેન્ટ there is an emotion in it. એટલે યુ આર કોટ ઇન એન ઇમોશનલ જાલ. સતત તમે કોઈક ને કોઈક ઇમોશન નીકળતા જોશો. અગેન આઈ એમ સેઇંગ, એની ઇવેન્ટ આઉટસાઇડ, એની ઘટના બહારમાં, કોઈ બી ઘટના, અને ભીતરમાં કાં તો એનો વિચાર, કાં તો એ વિચારથી આગળ વધીને લાઇક ડિસલાઇકની પ્રતિક્રિયા, ઓર સ્ટ્રોંગ ભાવદશા ક્રિએટેડ વિધિન ઇમોશનલ સ્ટેટ. બને છે કે નહીં? કોઈક વાર ખાલી એક વિચાર રૂપે પાસ થઈ જાય, આમ કેમ કર્યું, એમ કેટલી વાર અરે આમ કર્યું તો સારું થાત, એમ કરીને થોડું લાઇક્સ ડિસલાઇક્સ વાળા વિચાર. અને કાં તો યુ આર અપસેટ, માન મળ્યું તો યુ બીકમ હેપી. કોઈએ ક્રિટિસાઇઝ નથી કર્યું, ખાલી સજેસ્ટ કર્યું છે, એમાં યુ બીકમ સેડ, ઇરિટેટેડ. એનીથિંગ હેપનિંગ આઉટસાઇડ, there is a corresponding emotion within. તમારી સ્પિરિચ્યુઆલિટી ચેક કરવા માટે આ જ છે કે આટલી ઘટના બની ગઈ પણ કાંઈ અંદર થયું નહીં. એટલું પણ યાદ ના રહેવું જોઈએ, એ જુદી વાત છે. નહીં થયું એમ કરીને તમે ઘટનાને યાદ કરી દીધી, પણ સમજાવવા માટે હું કહું છું કે આટલી ઘટના બની ગઈ.
ફાઈવ સાહેબને કંઈક દુખાવો હતો ને મીને અને ગઈકાલે સોનોગ્રાફી કરવા ગયો તો પાછી સર્જરી આવી. મેં તો એટલે હું ટાઈમ ક્યાંથી કાઢું તારી સર્જરીમાં, પણ આપણે પર યર એક જ સર્જરી કરવાનું નક્કી કર્યું છે, નેક્સ્ટ યર કરજે જાન્યુઆરીમાં. તો એન્ડ દેન હી કેમ એન્ડ ટોલ્ડ મી એટ 7:15 કે આવું હિતેશભાઈ કીધું છે. સો આઈ ડિડન્ટ રેક. મેં કીધું ઓકે, જો તું ડિસેમ્બરમાં કરશે તો હું હોસ્પિટલ રહી શકીશ, તું બાકીના ટાઈમમાં કરશે તો બીજા કોઈ સેવકને મૂકીશ, એમ કરીને હું તો કામે. તો મને રાતના કે હવે તમે ઇમોશનલ નથી રહ્યા સાહેબ, આમ થોડું દર્દ દેખાડો, થોડું અરે આવો થઈ ગયો, બધું ખબર નહીં. થોડા ટાઈમથી એવી ઘટના કોઈ ચીજનો ઇમોશન જ જાગતો નથી, પણ બહારમાં ઘટના તો ઘટ્યા જ કરે છે. So I'm saying from my experience, બહાર ઘટના બને and there is no emotion within. This is the sign of spirituality, not how much you are meditating. Because for you, meditation is just sitting in one asana for a long time without moving. This is meditation. So that is not the કેટલા પડઘા પડે છે, એકો કેટલા પડઘા પડે છે. અને પડઘા તો હજી પડશે, એવું નથી કે તદ્દન ઇરેડિકેટ થઈ શકે, પણ કેટલા સ્ટ્રોંગ પડઘા પડે છે. અડધો કલાક, કલાક, 1 સેકન્ડ, 2 મિનિટ, કેટલું એના પડઘા સાથે. કોઈ બી ઘટના, કિલ્લા ઠોકાયા તો બી there was no emotion within. જો અત્યાર સુધી હું માનતો હું BA, MA, PhD છું, અત્યાર સુધી હું એમ માન. હવે હું BCom, BA, બિકોઝ જો પરમ દિવસે ગઈકાલે જે પદ લીધું એ બેસતા વર્ષનું હતું, મંગલ ભાવના. આજનું જે પદ લીધું એ નિર્વાણ કલ્યાણકનું હતું. હંમેશા અમે દિવાળીમાં નિર્વાણ કલ્યાણક પૂરું થાય પછી વારસ અહો મહાવીરના ગાઈએ કે તમે ગયા પણ અમને વારસો આપીને ગયા છો. પછી ધીરજ સમાધિ મરણમાં, તમે ધીરજ રાખી સમાધિ મરણમાં સમાધિ રાખી એવી જ હું પણ રાખીશ. કેવલ અસંગ, તમે જેવા અકંપ રહ્યા નિર્વાણ સમયે એવો હું પણ અકંપ રહેવાનું સ્વપ્ન છે. આ પદ શેનું છે? દિવાળી. કેવું એ લોકોએ તેરસમાં લીધું, પણ કેવો હું શાંત રહ્યો, BCom શાંત રહ્યો ને. જ્યારે એક મહોત્સવ હોય ત્યારે યુ હેવ ટુ પ્લાન યોર ફૂડ, પ્લાન યોર પદ. કે આ પદ સારું છે પણ ઇટ ઇઝ મોર એપ્ટ ફોર મહાવીર ગુણગ્રામ વખતે આ ગવાવો જોઈએ, રાઈટ. પણ હું કેવો કામ રહ્યો જો. એટલે હવે BCom, BA, MA, PhD અને કોન્સ્ટન્ટ મારું એન્જિનિયરિંગ કર્યા જ કરું છું અંદર, એટલે BSc પણ નોટ એક્ઝેક્ટલી એન્જિનિયરિંગ, પણ આઈ એમ ઇનર એન્જિનિયરિંગ માય સેલ્ફ. એટલે આમ તો ઘણી બધી ડિગ્રીઓ પ્રાપ્ત થઈ ગઈ. એની ઇવેન્ટ આઉટસાઇડ ઇમોશન. આજ મેં સાચું કીધું કે એ લોકો જીત્યા હશે ફૂટબોલમાં, તો કે 2 ફાયદા થયા. એક તો વી વન બીકોઝ વી જસ્ટ પ્લેડ, એઝ આઈ સેડ યસ્ટરડે, જસ્ટ પ્લેઇંગ ફોર ફન. એટલે ટેન્શન વિના, સ્ટ્રેસ વિના યુદ્ધ ન કરીને આવ્યા. જીતવાનું છે, હારવાનું નથી. હાર જીતને બદલે એન્જોય ધ પ્લેઇંગ, અને એના કારણે વી કુડ પ્લે વેલ. અને ધો વી વન, ધેર વોઝ નો ઇમોશન વિધિન, કે જાણે કંઈક અદ્ભુત કાર્ય કર્યું હોય તો ઓકે ગુડ, ધીસ ઇઝ ધ રિઝલ્ટ. સો સ્લોલી ઇફ યુ એન્જિનિયર યોર સેલ્ફ, એન્જિનિયરિંગ ચાલે તો તમે જોશો કે કોઈ માન આપે હેપી, કોઈ સજેશન આપે એમાં તો સેડ, માય વે ઓર યોર વે. ધીસ ઇઝ હેવી ઇમોશનલ દશા, હેવી ઇમોશનલ દશા. મત જુદા હવે મન જુદા ન થાય. ધેટ ઇઝ સ્પિરિચ્યુઆલિટી. મત જુદા ન આવે તો પણ યોગ્ય નથી એઝ અ સંસ્થા, અને મન જુદા પડે એ પણ યોગ્ય નથી એઝ અ સંસ્થા. પણ માય વે ઓર યોર વે ઇઝ નોન સ્પિરિચ્યુઆલિટી. You feel work will be done better if it's done by one thinking. કાં તો તારા થિંકિંગ પ્રમાણે મારા થિંકિંગ. હું આગ્રહ નથી રાખતો કે મારા થિંકિંગ પ્રમાણે, પણ either you or me. It is not an excellent work. Excellent work is with મૈત્રી. નોટ ઓનલી કામ પરફેક્ટ થવું એ વર્લ્ડલી સ્ટેન્ડ પોઈન્ટ છે, અને મૈત્રીપૂર્ણ એ કાર્ય પૂરું થવું એ સ્પિરિચ્યુઅલ સ્ટેન્ડ પોઈન્ટ. તમે એ જ પ્રસંગમાં સ્પિરિચ્યુઆલિટીને એન્હાન્સ કરી શકો, રાઈટ રોંગ.
So, any event outside. Now, what do? Events તો બન્યા જ કરે છે. So, treat it as dog's poo. I will not translate poo. શું poo એટલે? અતુલભાઈ, શું poo એટલે? હા, સંડાસ. ડોગ. તમે ક્યાંથી આવા સભ્ય શબ્દ બોલતા થાય? So, a dog's poo, and you are going. There's a dog's poo lying there. You have three options. Number one, run away from there, opposite direction. Dog's poo, you don't like the smell, and ક્યાંક પગ ત્યાં પડી જાય, you don't want the touch, you don't want the smell. This is for the middle line, so if others don't understand, it is completely fine. So, you don't want to touch, you don't want the smell, you run away on the other. So, that is one option. Second is just accept it and go over. But you have to bear the consequences of the smell. Accept karo છો, તો acceptance is not કે consequences નહીં આવે. When you accept, you have to accept the consequences also. Can I accept moving over it? Or moving, beside it. But beside, if you move still, that smell, strong smell will come. If you move on it, then also the touch. So, તમને accept કરવું છે without accepting the consequences. Glad acceptance છે. But consequences ને accept not કરતા. You have to accept the whole package. So, first option, run away. You will not run towards it, obviously. So, you will run away from it. So, run away from it. Second option, accept it, but then you have to accept કે હવે ગંદી વાસ શરૂ થશે. થોડો ટાઈમ સુધી રહેશે, પછી આગળ જઈશ તારે જશે. You have to accept that also. You are accepting કે હવે આ જેવો છે હું એક્સેપ્ટ કરું. પણ આવું કેમ કર્યા કરે છે? નહીં. If you have accepted, you have to accept આવું પણ. તમે વ્યક્તિને એક્સેપ્ટ કરો પણ એનું આવું એક્સેપ્ટ નથી કરી શકતા. So it is not acceptance only. So is second. Dog's poo-ના સંદર્ભમાં તમને સમજાશે. You have to take it for every event, every situation occurring in life. So first is what? Run away from it. Second, accept it and bear the consequences of smell, touch also, whatever. બહુ સાંકડો રસ્તો હોય તો ટચ બી આવી જાય ને તો સ્મેલ. And third is pass by ignoring it by taking bal, shakti from your connection with the higher. Ignore it by getting hooked to the higher. એટલું ડીપ કનેક્શન હોય કે એની સ્મેલ પણ તમે રેજિસ્ટર ના કરી શકો, એવી રીતે તમે પાસ થઈ શકો. So 3 things again. Run away. પણ સંસારમાં એવી કેટલી ઘટનાથી તમે ભાગાભાગ કરશો, કારણ કે સંસારની દરેક ગલીઓમાં ડોગ્સ પૂછે. ભલે 5 સેકન્ડે ડોગ્સ પૂછે, તમે આમ ભાગશો, પછી અહીંયા આવશે પૂ, એટલે આમ ભાગશો, પછી અહીંયા પૂ આવશે, તમે ક્યાં ભાગશો? એટલે ફ્લાઇટ ભાગવાનું રસ્તો, you have to learn to face it. But you can't go on running because every nook and corner you are going to find dog's poo. આ સંસાર છે જ આવો, એટલે તો અસાર કીધો જ્યાં ચારે બાજુ ડોગ્સ પુ છે. ક્યાં ભાગીને જશો? સ્ત્રીના ડોગ્સ પૂથી ભાગો તો પુત્રના ડોગ્સ પુ પર આવો, ત્યાંથી જાઓ તો ફાઇનાન્સમાં આવો, અહીંયા આવો, બધે જ ડોગ્સ પુ છે. સો હાઉ મચ વિલ યુ રન? વેર યુ વિલ રન? સો ઇટ ઇઝ નોટ અ વેરી ગુડ સોલ્યુશન રનિંગ અવે. એકાદ ઘટના જીવનમાં બનતી હોય તો ભાગી જઈએ, પણ ઘટના દર 3જી સેકન્ડે બનતું હોય તો ક્યાં ભાગીએ? So first is not a very good option. Second is accepting, but you have to keep yourself ready for the smell and all. Third, you are so connected to the higher, so hooked on to it, that you can easily ignore it, not even register it. એવું બને છે. જ્યારે તમે ક્વિઝની પ્રિપરેશન કરતા હોય ત્યારે કેટલી બધી ઘટના ઘટતી હોય, તમને કોઈ ઘટનાનો ખ્યાલ ના હોય. તમારું ચિત્ત એટલું બધું સંલગ્ન હોય કે એ પેલો ત્રીજો પોઈન્ટ કયો છે, પહેલામાં 2 તો આવડે છે,
અરે 4 છે પણ એમાં સારું ત્રીજું યાદ નથી આવતું, કારણ કે હી ડઝ નોટ ગીવ એની થિંકિંગ ટાઈમ ઓનલી, ખાલી સ્પીકિંગ ટાઈમ જ આપે છે. સો તમારે બધું જ, સો યુ કુડ સી કે એ લોકોના પંક્ચ્યુએશન્સ બી કેવા પેરેટેડ હતા. એન્ડ ઇટ ઇઝ ફાઇન ઇન ધ બિગિનિંગ, એક્યુમ્યુલેશન of knowledge and using it for analyzing is fine, because you don't have a first hand experience. So this is the only way. Satsang, accumulate gnani is vachan, and in floodlight ma analyze yourself. So this is fine in the first primary stage. Of course you have to go ahead for a first hand experience, અનુભૂતિ, પણ શરૂઆતમાં it is fine. તો એ લોકોને પૂછો કે વરસાદ બપોરના પડ્યો તો કે એમ, આમ ખીચડી કરી હતી પરમ દિવસે એમ. They know nothing. They were here. They also ate. પણ એ લોકોને કશું યાદ નથી, કશું રજિસ્ટર થયું નથી. They could easily ignore because they were connected to the higher. When you are connected to the higher, others will, ન્યૂઝપેપરમાં વાંચીને ખબર પડશે કે મારી સાથે આવી ઘટના ઘટી, કોઈએ મારું અપમાન કર્યું હતું, એ ન્યૂઝપેપરમાં આવશે. યુ નો વોટ ઇઝ ન્યૂઝપેપર? ન્યૂઝપેપર, NEWS, ન્યૂઝ, PAPER, પેપર. સો નોર્થ, ઇસ્ટ, વેસ્ટ, સાઉથ, everybody knows, nothing great. News, paper, past and present event reported. Past and present, PAP, event, E, reported, R. તમારી સાથે બનેલી ઘટના બીજા કહેશે ત્યારે તો તમને ખ્યાલ આવશે કે આટલું તારું અપમાન કર્યું, તું કાંઈ ન બોલ્યો તો કેમ, કોને અપમાન કર્યું, ક્યારે કર્યું? નથિંગ રજિસ્ટર્ડ, બીકોઝ યુ આર હુક્ડ ઓન ટુ ધ હાયર. તું આ રિએક્શન કરે એ જ બતાડે છે કે બધું મુક્તિ જ્ઞાન કથે અને અંતર છૂટ્યો નમો. બરાબર તને ખબર પડે છે, સહન થાય તેટલું સહન કરે છે, અસહ્ય બને છે તારે રિએક્ટ કરે છે, રિએક્શનનું ભાન પડે છે એટલે સોરી કહે છે. આ જ તારી કથા છે, તારી ઓટોબાયોગ્રાફીમાં આટલું જ છે. ક્યાંય બી તું પરિસ્થિતિથી પર થયો એવું આવ્યું નથી હજી તારી ઓટોબાયોગ્રાફી. સહન થાય તેટલું સહન કરે છે, તારું જ મન કહે છે કે હવે આ અસહ્ય છે એટલે તું રિએક્ટ કરે છે. રિએક્શનમાં તે જે કર્યું એનું જ્યારે એનાલાઇઝ કરે છે ત્યારે મહામૂર્ખ સિદ્ધ થાય છે. અને પછી સોરી અને મિચ્છામી દુક્કડમ, અને પછી હવે મૈત્રી, હવે લેટ્સ હગ, બધું નોનસેન્સ છે, બધું જ અજ્ઞાન છે. તો એ રેજિસ્ટર ન કર્યું હોય તો તું જ્ઞાનની ભૂમિકા પર આવે છે. તું સોરી બોલીને મૈત્રીપૂર્ણ વ્યવહારને મિચ્છામી દુક્કડમ બોલે, આ બધું જ અજ્ઞાનની સ્ટોરી છે તારી. થોડું ઘણું ભાડેથી જ્ઞાન છે એટલે સોરી કીધું, ને તો એ બી ના કહે. You got it? So dogs who you understood properly કે આ થ્રી, તમે ભલે આ બેમાં જે બી કરવું પડે કોઈ વાર પ્રસંગોચિત, પણ તમારું લક્ષ્ય તો આ જ હોવું જોઈએ કે હું ઇગ્નોર કરી શકું એવું મને કનેક્શન આપ ભગવાન. સારી ઘટના હોય કે ખરાબ ઘટના હોય, કારણ કે સારી ને ખરાબ કહેનાર જ મન છે. અરે મને મનથી પર થવું હોય તો નાઉ આઈ એમ એક્સપેક્ટિંગ અ કિડ, બહુ સારી ઘટના છે, હવે મારું મિસકેરેજ થઈ ગયું, બહુ ખરાબ ઘટના. આ સારી ને ખરાબ જ તારું મન કહે છે. નથિંગ. ટ્રાય ટુ ignore everything. In fact, you don't need to ignore, you just need to connect yourself with the I. So if you want that peace, if you want that bliss, prosperity, inner prosperity, samruddhi, you need to meditate on your true self. દોષો જોવા એ પ્રોસેસ છે. ઇન્ટ્રોસ્પેક્શન, દોષો જોવા, કૂંચવા, એનાથી તમને સ્વરૂપ પ્રાપ્તિ નહીં થાય, કારણ કે તમારી દ્રષ્ટિ જ અવસ્થા ઉપર છે, તમારી દ્રષ્ટિ ત્રિકાલી પર હોવી જોઈએ. પણ ઇટ ઇઝ અ પાર્ટ ઓફ પ્રોસેસ, કારણ કે અહંકાર નબળો ન પડે ત્યાં સુધી પેલું મળવાનું, દેખાવાનું નથી. એટલે અહંકારને ખલાસ કરવા માટે યુ હેવ ટુ પાસ, યુ કાન્ટ ગેટ સ્ટક અપ ધેર. દેટ ઇઝ અ પાર્ટ ઓફ ધ પ્રોસેસ, ઇટ ઇઝ નોટ ધી એન્ડ ઓફ ધ પ્રોસેસ. સો દરરોજ ઇન્ટ્રોસ્પેક્શન કરો, પણ મેડિટેટ ઓન યોર ટ્રુ સેલ્ફ. જો એ ન થયું, વન્સ યુ મેડિટેટ, યુ લેવિટેટ, યુ ડોન્ટ ગ્રેવિટેટ. મારા ભગવાનનો પ્રભાવ, મારા ગુરુદેવની કવિત્વ શક્તિ થોડી એવું થયું. I was never fond of poetry. I never enjoyed poetry. શાયરીઓને બધું આવે તો દુબારા ને વાવા ને એવું બધું કોઈ દિવસ મારામાંથી નીકળે જ નહીં. આઈ એમ નોટ ધેટ પોએમ લવર. પણ હવે થોડી નીકળે છે. ઇફ યુ મેડિટેટ,
યુ વિલ લેવિટેટ એટલે શું? યસ, એલિવેટ. યુ વિલ લેવિટેટ એન્ડ નોટ ગ્રેવિટેટ ટુવર્ડ્સ વાસના. વાસના તો છે, પણ there will not be any pull of that vasana. So you won't gravitate. You need to meditate. And meditation, mind you, is not sitting in one posture, not moving, eyes closed. આ બધી external preparation છે. તો હું ના નહીં પાડું. But this is not the end of meditation. The real work is focusing on one thought. હજારો વિચારોમાંથી માત્ર એક વિચાર ઉપર ફોકસ કરવું, that is beginning of meditation. Inner preparation of meditation. That is also not meditation. But I will not deny it, because preparation ના ફેવરમાં છું. And then you don't focus. Just be a witness. સાક્ષીત્વ, એમાંથી આગળ જતા અમન અવસ્થા, નિર્વિકલ્પ અવસ્થા. This is meditation. But all this, understand one thing, this journey is only possible if there is purification within. Self-purification will lead you to self-analyzing. Self-purification, ચિત્ત શુદ્ધિ એના અર્થમાં, self-purification will lead to self-analyzing. તમે don't analyze the whole event or yourself without purification. તને બીજાના દોષો દેખાશે. Self-purification will lead to right self-analyzing, will lead to self-discovery, will lead to self-realization. Starts from not introspection. Chitta Shuddhi, self-purification, from self-purification to self-analyzing, analyze, પછી self-discovery, હું કોણ છું, આ સંસાર નામનો દોષ કઈ રીતે ઉત્પન્ન થયો, વગેરે વગેરે વગેરે. And that will lead to purity itself is the key to self-realization, not smartness. Gnanno Shayopsham will not help you for self-realization. Inner purity will help you for self-realization. You try to act smart, but all that will help you in the outer world. ત્યાં તમે ક્યારે પણ ખોટા નહીં સિદ્ધ થાઓ, તમે સારા સિદ્ધ થશો, it will help you. But inner worldsમાં એ સ્માર્ટનેસનું કાંઈ લાભ નથી. Only purification. And smartness તો ઇનફેક્ટ પ્યોરિટી ખાઈ જાય છે. આઈ એમ નોટ સેઇંગ સ્માર્ટ નહીં બનવાનું, બિકોઝ બુદ્ધિ સ્વચ્છ અને સૂક્ષ્મ બંને બનવી જોઈએ. પરંતુ બહુધા તમારી પાસે તર્ક શક્તિ સારી હોય તો એ લગભગ તમારી પ્યોરિટીને નાશ કરવામાં જ હેલ્પફુલ બને છે. રાઈટ? તમારી મેમરી હોય, તમારી સ્માર્ટનેસ હોય, ક્વિક વિટ હોય, ઇન્ટેલિજન્સ હોય, એ બધી પ્યોરિટી વધારવાને બદલે પ્યોરિટી ઘટાડવામાં હેલ્પફુલ બને છે, એટલે કે હાર્મફુલ બને છે. See, practice the Ashtanga Yoga. I had taken this વિષય in the Sydney retreat. કઈ રીતે પ્યોરિફિકેશનનો આખો પ્રોસેસ કઈ રીતે સ્ટાર્ટ થાય. યમ, નામ તો બધાને ખબર છે. એમાં બી જેને જેને યોગા ઋષિકેશમાં કે મૈસૂર કર્યું, એ લોકો એકદમ ખુશ થયા કે આજે અમારો વિષય છે. 5 મિનિટમાં પૂરું કરું, શું વિષય છે. મેં ત્યાં સિડનીમાં બહુ લાંબુ લીધેલું. સિડનીથી 1 કલાક દૂર હતું, 2 કલાક દૂર હતું રિટ્રીટ. સો ત્યાં વી હેડ સેડ કે હાઉ ધીસ અષ્ટાંગ યોગા ઇઝ ફોકસિંગ ઓન પ્યોરિટી. યુ નેવર રિયલાઇઝ. યમ ઇઝ મોરલ પ્યોરિટી. નિયમ ઇઝ મેન્ટલ પ્યોરિટી. આમ તો સમજી શકાય એવું છે. યમ મોરલ પ્યોરિટી, કારણ કે એની અંદર તમારી જે ઇમોરાલિટી છે એ બધી કંટ્રોલમાં આવવા લાગશે, સો દેટ યુ કેન ચેનલાઇઝ યોર એનર્જી. એટલે હું જૂઠું નહીં બોલું, હું ચોરી નહીં કરું, હું હિંસા નહીં કરું, એ જે 5 યમ છે એ તમારી ઇમોરાલિટીને દૂર કરશે. સો દેટ ઇઝ મોરલ પ્યોરિટી.
યમ વિલ ડુ મોરલ પ્યોરિટી. અનીતિ નહીં કરવું, પરસ્ત્રી ગમન નહીં કરવું, આ બધું એમાં આવી જશે. સેકન્ડ ઇઝ નિયમ. તમે સ્વાધ્યાયનો નિયમ, ભક્તિનો નિયમ વગેરે વગેરે. ધીસ વિલ હેલ્પ ઇન મેન્ટલ પ્યોરિટી. યુ આર ક્લિયર હાઉ ધ અષ્ટાંગ યોગા મૂવ્સ અહેડ. ઇટ્સ પ્રિપેરિંગ યુ ફોર સમાધિ, બસ. પણ એના માટે પહેલાં મોરલ પ્યોરિટી, પછી મેન્ટલ પ્યોરિટી, થર્ડ આસન, ફિઝિકલ પ્યોરિટી. ફ્લેક્સિબલ નથી, પણ તું ખવધરાની જેમ ખાઈ તો ક્યાંથી ફ્લેક્સિબલ બને? એવરીવેર યુ આર નોટ ફિટ, રોડ્સ નીકળ્યા કરે. હવે વલાતું જ નથી, પાછું કહે છે. પેલી પત્ની કહેતી હતી ને એક દિવસ કે લગ્ન પછી મારી હાઈટ ઘટતી હોય એવું લાગે છે. હા, તો કે હું જ્યારે કોલેજમાં હતી ને ત્યારે તો પશ્ચિમોત્તાસન ને બધું આરામથી કરી શકતી હતી. હવે પરણ્યા પછી નથી થતું. શરીર વધી ગયું છે, હાઈટ ઘટી નથી. સો ધીસ ફિઝિકલ પ્યોરિટી ઇઝ એકચ્યુઅલી મેન્ટલ પ્યોરિટી આવી છે એટલે રસ ઉપર કાબુ છે, વૃત્તિ ઉપર કાબુ છે. You are having right food, healthy food, everything in every aspect, not only in your પેલું સર્કસ નહીં, ખાલી શરીર બેન્ડ કરવામાં નથી આસન. આસન વિલ નીડ હોલિસ્ટિક ચેન્જીસ. ને તો એકવાર આસન કરશો ને તમારી કમર દુખવા લાગી જશે, 3 દિવસ સુધી પગ સ્ટીફ થઈ જશે તમારા. બટ ઇફ યુ આર ડુઈંગ ઇટ ઇન હોલિસ્ટિક વે, તો તમે એકવાર બી આસન કરશો ને યુ આર ફીલિંગ વેરી ડિફરન્ટ. એનર્જી ફ્લો ઇઝ ડિફરન્ટ. સો ફર્સ્ટ કમ્સ ધ મેન્ટલ પ્યોરિટી, મોરલ પ્યોરિટી બાય યમ, ધ મેન્ટલ પ્યોરિટી ફ્રોમ નિયમ, ધ ફિઝિકલ પ્યોરિટી એન્ડ સ્ટેબિલિટી ફ્રોમ આસન. પછી જે સટલ એનર્જી છે, પ્રાણ શક્તિ, એના ફ્લોને મન સાથે બહુ સંબંધ છે. ડોન્ટ થિંક કે પ્રાણાયામથી ખાલી તમારા લંગ્સ સાફ થાય છે. તમારી નર્વસ સિસ્ટમ તમારા કંટ્રોલમાં આવે છે. તમારી મેન્ટલ સ્ટેબિલિટી, તમારી ઇમોશનલ સ્ટેબિલિટી, આ બધામાં ખૂબ હેલ્પફુલ છે. પહેલાં તો હું સમજાવતો હતો, કોઈ બહુ ઇરિટેશનમાં રહેતો હોય, એજિટેટેડ રહેતો હોય, ડિપ્રેસ્ડ રહેતો હોય, મેં તો આટલા આસનો કરો, તમારું તુરંત ડિપ્રેશન શાંત થશે. લો સ્ટેજ પર હશે તો પરમેનન્ટલી થઈ જશે, હાઈ સ્ટેજ પર હશે તો તમારે કોન્સ્ટન્ટ પ્રેક્ટિસ કરતા રહેવા. પણ આ બધા જે ચક્ર ઉપર કામ કરશે, એના પ્રાણાયામ વગેરેથી તમારી આંતરિક વિચાર જે સ્ટક થઈ જાય છે નેગેટિવિટીમાં, એ ઉત્સાહમાં આવી જશે. સો ધ સટલ પ્રાણ શક્તિ વિચ વિલ હેલ્પ યુ ઇન ધ નેક્સ્ટ સ્ટેજ ઓફ પ્રત્યાહાર. સો યમ યુ અન્ડરસ્ટુડ, નિયમ, આસન, પ્રાણાયામ, સટલ બોડીની પ્યોરિટી. એ બી સટલ બોડી છે એટલે એ બી ફિઝિકલ પ્યોરિટી, બટ ધ સટલ, નોટ ધ ગ્રોસ. સ્થૂળ નહીં, સૂક્ષ્મ, જેનો સંબંધ ડિરેક્ટલી મન સાથે છે. પાંચમું, પ્રત્યાહાર. હું ખાલી જોઈ લઉં સત્સંગમાં જ્યારે બોલાય કે આજનો તિલકનો લાભ ડડાનું છે, અને જો તમારી આંખ ત્યાં ગઈ તો આઈ નો કે આજનો સત્સંગ તમારા માટે નકામો છે. મનોહર ચીજ ત્યાં પડદા પાછળ છે કે અહીંયા છે? તો બી તમે પ્રત્યાહાર નથી. તમે એટલી ચંચલ સ્થિતિમાં બેઠા છો, તમે બેઠા છો એકદમ સ્થિર ને ટટાર, અને પાછું પદ ચાલે ત્યારે તો એવો આંખ બંધ કરે કે આપણે હમણાં લઈ લીધું કેવલના. નથિંગ. આંખ ખોલે એટલે એની ભટકતી હોય છે વૃત્તિ. એની આંખ કેમ ત્યાં ગઈ? અવાજ થયો તો શું? મૂવમેન્ટ થઈ તો શું? પ્રત્યાહાર કર કે મારે આ બધી ચીજના માટે હું અહીંયા નથી આવ્યો. આ ચીજ માટે આવ્યો છે તો મારી ઇન્દ્રિય બી ત્યાં હોવી જોઈએ, મારું મન બી ત્યાં આવવું જોઈએ. કટિંગ ઓફ ફ્રોમ ધેર. એન્ડ નેક્સ્ટ ઇઝ ફોકસિંગ ઓન ધીસ ધારણા. આ બે મળીને સ્પિરિચ્યુઅલ પ્યોરિટી થાય છે. આગલા બેમાં ફિઝિકલ પ્યોરિટી હતી, આસન પ્રાણાયામ. મોરલ પ્યોરિટી, મેન્ટલ પ્યોરિટી, ફિઝિકલ પ્યોરિટી, then spiritual purity. પ્રત્યાહાર, કટિંગ ઓફ, ધારણા, ફોકસિંગ.
Now you are ready for meditation. So this is also not meditation. દુનિયાભરમાં 80% જ્યાં જ્યાં મેડિટેશન શીખવાડે જ ને એમાં ફોકસિંગ જ શીખવાડે છે. It's not wrong because they have to first prepare you, no? કે મારે જ્ઞાતા દ્રષ્ટા ભાવમાં રહેવું, મારે પેલા વિચારો નથી કરવા, ડોન્ટ ડુ ધીસ એન્ડ ફોકસ ઓન ધીસ, આ કરવું પડે છે અને એને મેડિટેશન ગણાય છે. શું કરે? નોટ કમ્પ્લીટલી રોંગ ઓલ્સો, બટ અન્ડરસ્ટેન્ડ ઇટ્સ પ્રેપરેશન ઓફ મેડિટેશન. કારણ કે અષ્ટાંગ યોગમાં હજી ધ્યાન આવ્યું નથી, ધ્યાન તો નેક્સ્ટ સ્ટેજ છે. સમજાયું? તો કટિંગ ઓફ ફ્રોમ ધ 1000 ડિફરન્ટ થોટ્સ એન્ડ ફોકસિંગ ઓન ધીસ. તો પ્રત્યાહાર શીખો પહેલાં. ત્યાંથી પેલો તિલકનું એ લઈને આવે, એમાં ત્યાં જોવાની શું જરૂર છે? આઈ વોઝ સીઈંગ પીપલ હિયર, દે વર સીઈંગ ધેર. મેં નક્કી કર્યું કે જ્યારે પ્રત્યાહાર જ નથી એટલે ધારણા નથી તારી, નેક્સ્ટ સ્ટેપ નહીં આવે, એટલે તારી એવી એકાગ્રતા નહીં રહે સત્સંગ. ઉપવાસ કરે છે એના કરતાં આ કરતો હોય તો see you don't know, because the purification vina you are not going to go in the meditative state. So moral, mental, physical, spiritual purity. Now comes meditation, where you are just sakshi. You are not focusing, you are not chasing, you are not holding to any thought, ભલે સત્પુરુષનો હોય કે આત્માનો હોય. You are not holding, એ તો ધારણામાં હતું. પકડી રાખો, આ સારો વિચાર પકડી રાખો અને બીજા વિચારો નહીં કરો. પ્રત્યાહાર, ધારણા. સૌથી લેઝીમાં લેઝી સ્થિતિ જો આત્માની હોય તો એ ધ્યાનમાં હોય. જોયા જ કરે. અરે કંઈક કરો તો ખરા. આવો અશુભ વિચાર આવી ગયો તો ભાગો, સોરી કહો, ક્ષમાપના કરો, એને ઇરેઝ કરો, એનો ત્યાગ કરો. એટલો લેઝી બની જાય. મેડિટેશન નહીં કરવાનું, બહુ લેઝી થઈ જવાય. નથિંગ યુ વોન્ટ ટુ ડુ, યુ જસ્ટ ડોન્ટ વોન્ટ ટુ રિએક્ટ ટુ એની શુભ થોટ or ashubh thought. Just sakshi. So laziest person is not that person who gets up at 7:30 in the morning. Lazy person is the person who meditates a lot. કંઈ કરતો જ નથી. This laziness will help. This laziness. તારી બિઝનેસ પહેલા તો કાઢી નાખશે અને આ લેઝીનેસ તને સ્વરૂપ તરફ લઈ જશે. કેટલો પ્રમાદ તમે વિચાર. શુભ વિચાર આવે તો બી હરક નથી, અશુભ વિચાર આવે તો બી હાય હાય કરીને રડતો. તો પહેલાં તું કે આવા વિચારો કેમ આવે છે, હવે નથી રડતો. ખરાબ જ નથી લાગતું એને, કારણ કે હું છું જ નહીં ને. એવા સ્ટેન્ડ પોઈન્ટ પર ચાલ્યો જાય કે ન ખેદ થાય ન ઉલ્લસિત થાય, શાંત થાય છે. સો ધીસ ઇઝ સાક્ષિત્વ. સો ધીસ ઇઝ ધ્યાન. ધીસ ઇઝ નોટ અ કમ્પ્લીટ જર્ની યેટ. Remaining in this state, meditative, meditation નહીં, meditative એ સમાધિ. અમે તો સિડનીમાં તો બહુ વિસ્તારથી બધું આ વાત કરી હતી, પણ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ કે this અષ્ટાંગ યોગા ઇઝ એકચ્યુઅલી સેલ્ફ પ્યોરિફિકેશન, સેલ્ફ એનાલિસિસ, સેલ્ફ ડિસ્કવરી અને અંતે સેલ્ફ રિયલાઇઝેશનમાં મૂકશે તમે. યુ ગોટ ઇટ? See, if a cloth is oiled or if the cloth is soiled, you understand what is soiled? ગંદુ, ચીકણું. You can't clean the bowl. અને અશુદ્ધ ચિત્તથી તમે એ આત્માની શુદ્ધિ કરવા જશો, તમે નહીં કરી શકો. ચિત્ત શુદ્ધિ જોઈશે જ. So I have seen people who actually smoke weeds અને ડ્રગ લેતા હોય પણ સ્પિરિચ્યુઅલ લેક્ચર્સ આપતા હોય. So that basic common sense that person does not have, કે first try for self purification, then start speaking. ડ્રગ એડિક્ટ હોય અને સ્પિરિચ્યુઅલ લેક્ચર્સ આપતા હોય અને લોકો સાંભળવા આવે પાછા. So you understand કે પ્યોરિફિકેશન વિના ખાલી બોલતા આવડે એટલે નહીં બોલવાનું. પ્યોરિફાય કરી અને પછી તમારો એક્સપિરિયન્સ શેર કરો તો એ સાચો સત્સંગ છે. નહીં તો એવા લોકોથી દૂર રહેવો કુસંગ છે. યુ અન્ડરસ્ટેન્ડ? સો બિગિનિંગ આવી રીતે જ થશે. યુ એક્યુમ્યુલેટ જ્ઞાનીઝ વચન, ભેગા કરો અને એની લાઇટમાં પોતાને વધુ ને વધુ જોતા જાઓ, એનાલાઇઝ હશે. ઇટ સ્ટાર્ટ્સ વિથ લાઇક ધીસ ઓનલી. because you don't have a first hand experience, જેને પાસે first hand experience છે એના વચનની પ્રીતિ ભક્તિ, એના વચનના આશયની પ્રીતિ ભક્તિ, આ જ પ્રોસેસ. અને પછી ધીમે ધીમે એ વચન અનુસાર જીવતા શીખો, જાગૃતિ વધારો.
સો યુ ડ્રાઈવ યર રાઈટ, ઇન ઇન્ડિયા યુ આર ડ્રાઇવિંગ. પછી સડનલી તમે ઇન્ટરનેશનલ લાઇસન્સ લો કે હવે અમેરિકા જવાનું છે ને, ત્યાં પણ ડ્રાઈવ કરી શકે, એટલે આપણે બટ યુ હેવ ટુ અનલર્ન ધ લર્નિંગ. અહીંયા કયું છે? અહીંયા રાઇટ હેન્ડ ડ્રાઈવ છે. ઓસ્ટ્રેલિયા જાઓ તો નો પ્રોબ્લેમ, રાઇટ હેન્ડ ડ્રાઈવ જ છે. ન્યૂઝીલેન્ડ જાઓ તો નો પ્રોબ્લેમ. આઈ થિંક યુકે ઓલ્સો સેમ રાઈટ. તો એમાં બધામાં પ્રોબ્લેમ નહીં, કોમનવેલ્થ બધામાં લગભગ પ્રોબ્લેમ નહીં, પણ કેનેડા ઇઝ યુનો બિગ બ્રધરની બાજુમાં છે, એટલે યુએસ સ્ટાઇલ અપનાવી છે એને. તો ધ મોમેન્ટ યુ ગો દેર, યુ સિટ ઇન ધ કાર, યુ હેવ ટુ અનલર્ન. નહીં તો તમે એવી રીતે ચલાવશો કે આજુબાજુને 25 ગાડીને ખબર નહીં પડે વોટ્સ હેપનિંગ ટુ યુ. બરાબર છે કે? તો તમે શરૂમાં કોઈક નાની નાની ભૂલો કરી દેશો. એક્સિડન્ટ નહીં કરો કોઈ વાર, પણ ટર્ન લેતા આ લેતા સ્લાઇડ, પણ પછી એલર્ટનેસ લાવશો, એન્ડ ધેન યુ કેન ડ્રાઈવ બ્યુટિફુલી વિધાઉટ પેનલ્ટી, વિધાઉટ એક્સિડન્ટ. સો યુ હેવ ટુ અનલર્ન ધ લર્નિંગ. તમારા મનને જે રિએક્શન કરવાની ટેવ પડી ગઈ છે, ઓલ ધીસ યુ હેવ ટુ અનલર્ન નાઉ. જ્ઞાનીના વચનના આધારે સમજી અને સંયમ વધારવાનું કે મારા મનની ટેવ છે કે સંભળાવી દેવાનું એનું, સૌ જૂઠી વાત કરે. અને હવે કહે છે કે નહીં, હવે મારે ઇગ્નોર કરતા શીખવાનું. ડોગ્સ પૂ તો આવી રીતે મળ્યા જ કરવાનું છે. હું આખો દિવસ સમજાવવા જઈશ ને તો હું રિએક્ટિવ બની જઈશ. મારે કોઈને સમજાવવું નથી ને કોઈને સુધારવું નથી, એ બાધા લો. મારે કોઈને સમજાવવું નથી, કોઈને સુધારવું નથી. હું કેવલ જ્ઞાન પામીશ, પછી આખા જગતને સુધારીશ. કરને પછી શું પ્રોબ્લેમ છે, પણ પહેલાં કેવલ જ્ઞાન કર, એમ છે. ના પાડે છે. આવો સ્વાર્થી કેવલી મેં નથી જોયો. આવો સ્વાર્થી કેવલી નથી જોયો મેં. મારો લક્ષ્ય છે કે તું કેવલ જ્ઞાન સુધી પહેલાં પુરુષાર્થ કર. તું લોક સંગ્રહ, લોક કલ્યાણ અવશ્ય કર, પણ જ્યાં સુધી તારી સુધારણા હજી બાકી છે તો આરાધનાના ભોગે પ્રભાવના નહીં કર. બસ એટલું જ. યુ અન્ડરસ્ટેન્ડ? સો ધીસ અનલર્ન ધ લર્નિંગ, ધીસ સ્ટુપિડિટી ઓફ યોર્સ. સુખ માટે આમ જવાનું અને દુઃખ પડે તો આમ કરવાનું. વિષય કસાય, વિષય કસાય. આ જે ટેવ પડી ગઈ છે મનની, એને અનલર્ન કરતાં શીખવાનું જ્ઞાનીના સમાગમે. જ્ઞાનીના વચન શ્રવણ કરતાં કેવી રીતે કરવાનું સમજાશે, અને જ્ઞાનીને જોતા જોતા કઈ રીતે કરવાનું એ સમજાય. શું કરવાનું, કઈ રીતે કરવાનું. અને ધીમે ધીમે યુ વિલ રિયલાઇઝ કે આઈ એમ નોટ સ્ટેઇંગ કામ. મને ફરક જ નથી પડતો. મારે શાંત રહેવાનું છે એમ નહીં, પણ હું અશાંત જ નથી થતો આ ઘટનાથી. ધીસ ઇઝ બી કામ. ભલે બી લખે છે પણ સ્ટેઇંગ કામ છે એકચ્યુઅલી. પ્રયત્ન શરૂમાં થોડું વિચારપૂર્વક પ્રયત્ન કરવા પડશે. પછી તમે સમજશો કે આ પદાર્થનું મૂલ્ય હું ઘટાડી દઉં ને તો મારે આટલું બધું શાંત રહેવાનો પુરુષાર્થ નહીં કરવો પડે. આની વેલ્યુ વધારે છે એટલે મારે બહુ બ્રેક મારવી પડે છે, બહુ બ્રેક મારવી પડે. આનું જ મૂલ્ય નહીં રહે ને તો મને ફરક જ નથી પડતો. જેની પાસે છત્રી હોય એને થોડી છાંટ પડે તેમાં શું મોટી વાત છે. છત્રી ખોલી લે, વાત પતી ગઈ. મારું ઓકલેન્ડમાં અમે એક દિવસ તો એ કર્યું, પણ ત્યાં દરરોજ બપોરના અહીંયા જેવું હતું, એકદમ ઓકલેન્ડ જેવી, ન્યૂઝીલેન્ડ જેવી વેધર છે, તો બી તમને ગમતી નથી. હવે તમારું શું કરવાનું? દરરોજ બપોર પડે અને 4, 4:30 પછી થાય. હવે મારો તો વોકનો ટાઈમ હોય 5:30 to 6:30. દેટ ઇઝ માય એક્સરસાઇઝ ટાઈમ વેર એવર આઈ એમ ઇન ધ વર્લ્ડ. સો આઈ ટોલ્ડ હિમ કે છત્રી લે. વરસાદ પડે તો કે બાપા હજી તમારે બ્રિસ્બેનમાં બોલવાનું છે, અહીંયા જરાક શરદી થઈ જશે, પાછું બોલી નહીં શકો તો બધું પ્રોગ્રામ ડિસ્ટર્બ. મેં તું હે ને, હું નહીં બોલી શકું તો તું બોલી દેજે. હવે તો તું કેટલા બધા પ્રવચનો આપે છે, અને પણ હું તો જઈશ. ચાલો, 2 છત્રી લઈને ગયા. બધી ગાડીઓ પાછળ આવે કે બાપા બેસી જાઓ ને, બેસી જાઓ ને. મેં કીધું તમે જાઓ, હું બેસવાનો જ નથી. બિકોઝ ઇઝ અ ક્વેશ્ચન ઓફ માય સેલ્ફ વર્થ. સ્ક્રેચ મારવો કે સ્ટ્રોક મારવો, એકમાં ઢીલો પડીશ પછી મને બધી ચીજમાં ઢીલો પડીશ. એક વખત માંદો પડીશ તો પરવડશે, શરદી થઈ જશે તો પરવડશે, પણ એક દિવસ હું મારું ધારેલું નહીં કરું તો મારું મન એટલું નબળું પડી જશે અને મારી કુબુદ્ધિ સરસ એને સપોર્ટ કરશે, તડકો આપશે.
કે શરીરની તો સંભાળ રાખવાની ને આમ કરો, એમ કરતાં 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 હું ક્યારે શિથિલ થઈ જઈશ મને ખબર નહીં પડે, અને પછી હું ગીવઅપ કરી દઈશ કે આઈ એમ લાઈક ધીસ, યુ એક્સેપ્ટ મી એન્ડ એવરીથિંગ વિલ ગો. મારું આખી આત્મસ્થિતિ ઉપર ફરક પડશે. સો લેટ મી બી સ્ટ્રિક્ટ ઇન ધીસ સ્મોલ સ્મોલ થિંગ્સ ઓલ્સો.